હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ. આ 1 લીટર દૂધ લઈને મેં આનું દહીં મેળવેલું છે. હવે આપણે દહીંની અંદરથી પાણી કાઢશું. આવી રીતે એક તપેલી લઈ ઉપરથી જાળી મૂકીને એમની ઉપર એક કપડું આપણે આથરશું. કપડું આપણે સફેદ જ લીધેલું છે. અને હવે આપણે આ દહીંને થોડું થોડું કરીને આવી રીતે નાખતા રહેશું. પૂરેપૂરું દહીં આની અંદર નાખીને આપણે દહીંનું આવી રીતે પાણી કાઢી લેવાનું છે. દહીંને આપણે 7 થી 8 કલાક બાંધીને રાખવાનું છે, જેથી કરીને દહીંની અંદરનું પૂરેપૂરું પાણી નીકળી જાય. અને જ્યારે આપણે દહીંનું શ્રીખંડ બનાવીએ ત્યારે આપણું શ્રીખંડ એકદમ સરસ થઈ જાય. આવી રીતે પોટલી બનાવીને આપણે દહીંને બાંધી દેવાનું છે. આવી રીતે થોડુંક પાણી કાઢી લેશું અને હવે આપણે દહીંને બાંધી દેશું. શ્રીખંડમાં નાખવાની વસ્તુ આપણે જોઈ લઈએ. આ ખાંડનો બારીક પાવડર, ચોકલેટ, તૂટી ફૂટી, જેલી અને આ છે કાળી કિસમિસ, બદામ, કાજુ અને ચેરી. ચેરીના મેં ટુકડા કરી લીધેલા છે. તમે જોઈ શકો છો કે દહીંમાં સરસ રીતે પાણી નીકળી ગયું છે અને હવે સરસ થઈ ગયું છે. હવે આપણે આમને આ રીતે હલાવતા રહેશું. આવી રીતે હલાવવાનું, જેથી કરીને દહીં સરસ રીતે થઈ જાય અને એકદમ ક્રીમી થઈ જાય. દૂધ આપણે ફૂલ ફેટ આવે એ જ દૂધ લેવાનું છે, જેથી કરીને આપણે શ્રીખંડ સરસ બને. હવે આપણે આમની અંદર થોડો ખાંડનો પાવડર નાખશું. ખાંડનો પાવડર જ આપણે લેવાનો છે. જો ખાંડ તમે આખી લેશો તો દહીંની અંદર સરસ રીતે મિક્સ નહીં થાય અને શ્રીખંડ આપણું સરસ નહીં બને. એટલે આપણે ખાંડનો બારીક પાવડર જ લેવાનો છે. ખાંડનો બારીક પાવડર લઈને આપણે આ રીતે હલાવતા રહેશું, જેથી કરીને દહીંની અંદર સરસ રીતે પાવડર મિક્સ થઈ જાય. આવી રીતે આપણે હલાવતા રહેશું. જો તમે ખાંડ આખી લેશો તો પછી દહીં જ્યારે દહીંની અંદર સરસ રીતે મિક્સ નહીં થાય અને શ્રીખંડ તમે બનાવશો અને ફ્રીજની અંદર રાખશો તો પણ ખાંડ કોઈ રીતે મેલ્ટ નહીં થાય. એટલે તમારે આવી રીતે પાવડર જ લેવાનો છે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મારા નવા વિડીયોઝ જોતા રહેજો. આવી રીતે આપણે શ્રીખંડને હલાવતા રહેશું. તમારે શ્રીખંડને ટેસ્ટ કરી લેવાનો છે કે તમને જો શ્રીખંડમાં થોડી ખાંડ ઓછી લાગે તો તમે તમારી રીતે ખાંડ નાખી શકો છો. આવી રીતે અને હવે આપણે હલાવતા રહેશું. તમે જોઈ શકો છો કે મેં થોડી ખાંડ આમાં એડ કરેલી છે અને આ રીતે હું હલાવું છું. ખાંડ અને દહીંને પૂરેપૂરું રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે હલાવવાનું છે. તમે જોઈ શકો છો સરસ રીતે થઈ ગયું છે મિક્સ. હવે આપણે આને અંદર બધા ડ્રાયફ્રૂટ એડ કરશું. બદામ છે, મેં 8 થી 10 બદામ લીધેલી છે અને આ રીતે કતરણ કરેલી છે. કાજુ લેશું. કાજુ પણ 8 થી 10 લઈને ટુકડા કરેલા છે. ચેરી છે. ચેરી તમને ઇઝીલી બજારમાં મળી જાય છે અને નાના બાળકોને ખૂબ જ ભાવે છે. જેલી નાખેલી છે. જેલી પણ તમે કલરફુલ લઈ શકો છો. તૂટી ફૂટી છે. તૂટી ફૂટી પણ આપણે કલરફુલ જ લીધેલી છે. આ ચોકલેટના દાણા પણ તમને ઇઝીલી બજારમાં મળી જાય છે અને જો તમારે ઘરે બનાવવા હોય તો ઘરે પણ બની જાય છે. અને આપણે હવે નાખશું કાળી દ્રાક્ષ. આ રીતે બધા ડ્રાયફ્રૂટ્સ નાખીને હવે આપણે આને હલાવી લેશું, જેથી કરીને બધા ડ્રાયફ્રૂટ્સ આપણા સરસ રીતે શ્રીખંડમાં મિક્સ થઈ જાય. આવી રીતે આપણે આમને હલાવતા રહીશું. આવી રીતે આપણી શ્રીખંડ બની જાય પછી આને તમે 2 થી 3 કલાક ફ્રીજની અંદર ઠંડુ કરવા માટે રાખી શકો છો, જેથી કરીને જ્યારે તમારે સર્વ કરવું હોય ત્યારે તમે સર્વ કરી શકો છો. હવે આપણે આ શ્રીખંડને ગાર્નિશ કરશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણું શ્રીખંડ બની ગયું છે. આને તમે 2 થી 3 કલાક ફ્રીજમાં રાખીને હવે આપણે આને ઉપરથી બદામ નાખશું.
આવી રીતે આપણે બધા ડ્રાયફ્રૂટ્સ નાખવાના છે અને આપણું પછી શ્રીખંડ તૈયાર છે સર્વ કરવા માટે. અને જો તમે શ્રીખંડને ઘરે જ બનાવતા હોય તો શ્રીખંડ ખૂબ જ સરસ હોય છે અને નાના બાળકોને ખૂબ જ ભાવે છે, કારણ કે આની અંદર આપણે જે ચેરી, તૂટી ફૂટી ને બધું નાખ્યું હોય છે, તેથી શ્રીખંડ આપણું ખૂબ જ કલરફુલ થાય છે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવી રીતે આપણે બધા ડ્રાયફ્રૂટ્સ ઉપરથી નાખશું, જેથી કરીને આપણું સરસ શ્રીખંડ લાગે. આ બધું ઓપ્શનેબલ છે, તમે નાખવું હોય તો નાખી શકો, નહીંતર કાંઈ નહીં. તો તૈયાર છે આપણું અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો.